हेलो फ्रेंड्स, હું છું મેઘા ત્રિવેદી. આપણે આજે કમ્પ્યુટરનો એક મહત્વનો સબ્જેક્ટ ભણવા જઈ રહ્યા છીએ, જે છે માઇક્રોસોફ્ટ ઓફિસ MS Word. હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આગળના હું વિડીયો જ્યારે પણ અહીંયા અપલોડ કરું તો તમને નોટિફિકેશન મળી રહે છે. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ MS ઓફિસ. માઇક્રોસોફ્ટ ઓફિસ શું છે? તો માઇક્રોસોફ્ટ ઓફિસની શોધ કોણે કરી? બિલ ગેટ્સે કરી. ક્યારે કરી? 1 ઓગસ્ટ 1988માં કરી. MS વર્ડ, તો MS ઓફિસ, MS ઓફિસની અંદર ઘણા બધા બીજા આવે છે, જેવી રીતે એક્સેલ છે, એનો લોગો આ રીતનો હોય છે, એક્સ હોય છે જે ગ્રીન કલરનું આવે છે, વન નોટ છે, આઉટલુક છે, વર્ડ છે અને પાવરપોઈન્ટ છે. તો આપણે આજે એમાંનો MS વર્ડ, માઇક્રોસોફ્ટ વર્ડ, એ આપણે આજે અહીંયા સમજવાના છીએ. તો સૌ પ્રથમ MS વર્ડ તમે જ્યારે ઓપન કરો છો તો MS વર્ડ છે એનો લોગો કેવો હોય છે? જનરલી એક્ઝામમાં પૂછાતું નથી, પણ કદાચ પૂછાઈ જાય. હવે તો કંઈ આઈડિયા રહેતો નથી કે ક્યાંથી પેપર પૂછાય છે અને શું કાઢે છે, તો કદાચ પૂછાઈ જાય તો એનું આઇકન છે એ બ્લુ અને વ્હાઇટ કલરનું હોય છે. બ્લુ અને વ્હાઇટ કલરનું એનું આઇકન હોય છે અને સ્મોલમાં W લખેલો જોવા મળે છે. આ શું છે? તો કે એક વર્ડ પ્રોસેસર છે. શું છે? વર્ડ પ્રોસેસર છે. માઇક્રોસોફ્ટ દ્વારા વિકસિત. આ ક્યારે વિકસવામાં આવ્યું MS વર્ડ? તો 25 ઓક્ટોબર 1983 ના રોજ આ પ્રકાશિત થયું. 36 વર્ષ પહેલા તેને મલ્ટી ટૂલ વર્ડના નામે ઓળખવામાં આવતું હતું. આ છે એનું પ્લેટફોર્મ ક્યાં તૈયાર થયું? તો IA32, X64, ARM આ પ્લેટફોર્મ ઉપર એને તૈયાર કરવામાં આવ્યું છે. આ શું છે? તો કે એક જાતનું ટાઈપ વર્ડ પ્રોસેસર છે, જેની અંદર તમે લોકો કોઈ પણ ડેટા છે, કંઈ પણ માહિતી છે એ તમે ટાઈપ કરી શકો છો. વર્ડ ડોક્યુમેન્ટ છે એ સ્ટ્રીમ છે, અને આ સ્ટ્રીમ ફાઇલ છે એ ઇન્ફોર્મેશન બ્લોક IFB એનાથી પ્રારંભ થવો આવશ્યક છે. વર્ડની અંદર તમે કોઈ પણ પિક્ચર છે, કોઈ પણ પિક્ચર તમને ગમે છે માય ડોક્યુમેન્ટમાંથી અથવા તમારી ડ્રાઈવમાંથી, તો એ તમે સિલેક્ટ કરી અને ત્યાં ઓપન કરી શકો છો MS વર્ડની અંદર. બીજું, તમે ડેટા ટાઈપ કરી શકો છો, પ્લસમાં એક્સેલની તમે કોઈ પણ વર્કશીટ બનાવી છે તો એ તમે ત્યાં કોપી પેસ્ટ કરી શકો છો. આટલું આની અંદર આવશે. હવે MS વર્ડ, તો એનું આઇકન છે એ ડેસ્કટોપ પર નથી હોતું. હા, એનું શોર્ટકટ હોય, એનું આપણે શોર્ટકટ કરીને રાખ્યું હોય તો એનું આઇકન હોય, પણ શોર્ટકટ ન હોય ઇનબિલ્ટ તમને નીચે ક્યાંય ટાસ્કબારમાં કે ક્યાંય જોવા મળતું નથી. તો MS વર્ડ કેવી રીતના ઓપન થાય? તો MS વર્ડ છે એમના માટે આપણે સૌથી પહેલાં ક્લિક કરવું પડે, સ્ટાર્ટ બટનમાં જવું પડે. સ્ટાર્ટ બટનની અંદર ઓલ પ્રોગ્રામ્સ નામનું ઓપ્શન આવે છે, એની અંદર જવાનું અને એમાંથી માઇક્રોસોફ્ટ વર્ડ એ ફાઇલ ઓપન કરવાની. ફાઇલ ઓપન કરશો ત્યારે એક આવું બ્લેન્ક પેજ ખુલશે. અને આ બ્લેન્ક પેજની ઉપર અહીંયા બ્લુ કલર જેવી લાઈન હશે ત્યાં આવું લખેલું હશે, આનું આઇકન હશે વર્ડ પેજનું W અને ડોક્યુમેન્ટ 1 માઇક્રોસોફ્ટ વર્ડ, આવું ઓપનની લાઈનમાં તમને લખેલું જોવા મળશે. અને અહીંયા છે આ બ્લેન્ક પેજની અંદર આ શું છે? કર્સર. અહીંયા તમારું કર્સર આવી જશે. એ કર્સર છે તમે કમાન્ડ આપો એની રાહ જોશે, કે તમે જે કંઈ પણ કમાન્ડ આપો, ધારો કે ટાઈપ કરશો તો ત્યાંથી તમારું ટાઈપિંગ થવા મળશે. પછી આવશે મેનુબાર, એની અંદર સૌ પ્રથમ શું આવશે? મેનુબાર. અહીંયા ઉપર જ આની નીચે જ અહીંયા મેનુબાર હશે. તો એ મેનુબારમાં કઈ કઈ તમને જોવા મળશે? તો એક તો ફાઇલ હશે, બીજું એડિટ હશે, થર્ડ વ્યૂ હશે,
इन्सर्ट फॉर्मेट टूल्स टेबल विंडोज हेल्प एक्रोबेट अने लास्ट में आ शू छे क्लोज बटन आटलू जोवा मळशे। फाइल नी अंदर थी तमे कोई पण न्यू फाइल ओपन करी शको छो। छारे तमने फाइल नी अंदर न्यू फाइल करवानुं कहे त्यारे जारे तमे न्यू फाइल ओपन करशो त्यारे ए न्यू फाइल नी अंदर तमने बहु बधा देखाड़शे। एनी अंदर तमारे ब्लेंक पेज सिलेक्ट करवानुं रहेशे जे सौथी ऊपर लेफ्ट हेन्ड साइड डाबी बाजुए जोवा मळे छे कॉर्नरमां होय छे। ત્યાર પછી એડિટ ફાઇલની અંદર બીજું ફાઇલ આ પ્રોગ્રામને તમે અહીંયાથી પણ ક્લોઝ કરી શકો છો અને ફાઇલમાં લાસ્ટ ઓપ્શન એક્ઝિટ એવું હોય છે ત્યાંથી પણ તમે પ્રોગ્રામને કેન્સલ કરી શકો છો વર્ડને ક્લોઝ કરી શકો છો। ફાઇલની અંદર સેવ નામનું ઓપ્શન જોવા મળશે ફાઇલની અંદર સેવ નામનું ઓપ્શન જોવા મળશે ત્યાંથી તમે ફાઇલ સેવ કરશો સેવ એઝ કરશો એટલે તમારે ક્યાં સેવ કરવી ક્યાં કરવી છે એ તમને બતાવશે। એની અંદર ઓપન નામનું પણ ઓપ્શન આવે છે જો તમે કોઈ પણ ફાઇલ છે પહેલેથી બનાવેલી છે એ ફાઇલ તમારે ફરીથી એની અંદર ઓપન કરવી છે તો એ તમે એની અંદર ઓપન કરી શકશો। ત્યાર પછી આવે છે સ્ટાન્ડર્ડ ટૂલબાર। તો સ્ટાન્ડર્ડ ટૂલબાર શું છે તો એની અંદર ન્યૂ આવી રીતના લોગો હોય છે ન્યૂ ઓપન સેવ પ્રિન્ટ પ્રિન્ટ પ્રિવ્યૂ। પ્રિન્ટથી તમારું તમે જે કંઈ પણ ડોક્યુમેન્ટ ટાઈપ કર્યું છે કે કંઈ પણ તમે ટાઈપિંગ કર્યું છે કે પેજ કોઈ પણ ઇમેજ લીધું છે ટેબલ બનાવ્યું છે એક્સેલ શીટ કરી છે કંઈ બી તમે કર્યું છે એ તમે પ્રિન્ટ કરી શકો છો અને એ પ્રિન્ટ છે એ પેજ થ્રુ નીકળશે। પ્રિન્ટ પ્રિવ્યૂ પ્રિન્ટ પ્રિવ્યૂ શું છે તો પ્રિન્ટ પ્રિવ્યૂની અંદર તમને લાસ્ટમાં અહીંયા પ્રિન્ટ તમે ખોલો પ્રિન્ટ ઉપર ક્લિક કરો એટલે અહીંયા નીચે લખેલું આવે પ્રિન્ટ પ્રિવ્યૂ। તો એ પ્રિન્ટ પ્રિવ્યૂ છે એની અંદર ઘણી વખત તમે પ્રિન્ટ કાઢો ત્યારે ધારો કે તમે બહુ બધું ઝઝું લખાણ કર્યું છે બરાબર તો એ એક પેજમાં જો તમારે સમાડવું હોય તો એ પ્રિન્ટ પ્રિવ્યૂની મદદથી થઈ શકે છે। એમાં જઈને તમારે શું કરવાનું પેજનું માર્જિન 0.1 1.5 એવી રીતના પેજના માર્જિન આવે છે એ માર્જિન સેટ કરી દો અથવા તો ટોપથી લે એન્ડમાં આવે છે અપ ડાઉન એવી રીતે તમે થોડા થોડા સેન્ટીમીટર ઘટાડી દેશો તો તમારું બધું છે એ એક પેજની અંદર આવી જશે। પ્રિન્ટ પ્રિવ્યૂમાં બીજું આપણે જોવાનું આવે છે કે એ બે પ્રકારની નીકળે છે એક છે પોર્ટ્રેટ અને બીજી છે લેન્ડસ્કેપ। પોર્ટ્રેટ છે એ ઊભું પેજ કાઢે છે પ્રિન્ટ તમે કાઢો છો ત્યારે તમારે સીધું એટલે કે ઊભા પેજમાં કાઢવી છે તો એમાં તમારે પોર્ટ્રેટ સિલેક્ટ કરવાનું અને જ્યારે તમારે પ્રિન્ટ આડા પેજમાં કાઢવી છે એટલે કે આમ કાઢવી છે આડું લખાણ અને આની અંદર આવશે ઊભું લખાણ આ પોર્ટ્રેટ અને આડું લખાણમાં કાઢવી છે તો ત્યારે તમારે એમાં ઓપ્શન આવશે લેન્ડસ્કેપ એ દબાવવાનું રહેશે અને તમે કોઈ પણ પ્રિન્ટ કાઢો છો તો એ પેજ છે એને કયું રાખવાનું A4 સાઈઝનું પેજ તમે કાઢશો સિલેક્ટ કરશો એટલે તમારું પ્રિન્ટરની અંદરથી A4 સાઈઝના પેજ છે એની અંદર તમારી જે કંઈ તમે ડેટા લખ્યો છે એ એમાં પ્રિન્ટ થઈ જશે। પછી આવે છે ફોર્મેટિંગ ટૂલબાર સોરી ABC સ્ટાન્ડર્ડ ટૂલબારમાં આવે છે એનાથી તમારા સ્પેલિંગ તમે કોઈ પણ લખ્યો છે તો તમને ઘણી વખત સ્પેલિંગ ન આવડતો હોય અને તમે સ્પેલિંગ લખો છો તો તમે એની મદદથી ચેક કરી શકો છો કે આ સ્પેલિંગ સાચો છે કે ખોટો અથવા તો સ્પેલિંગ કોઈ પણ લખ્યો સ્ટાઇલ લખ્યું અને આવી રીતના લખાઈ ગયું તો આને રાઈટ ક્લિક આપો એટલે અહીંયા તમને દેખાડવામાં આવશે જ કે તમારો સ્પેલિંગ છે એ સાચો છે કે ખોટો અને અહીંયા નીચે ઓપ્શન આપ્યા હશે સાઈડમાં એક વિન્ડો ખુલશે એ પોપઅપ બોક્સ જેવું ખુલશે એની અંદર તમને
બધા સ્પેલિંગ આપ્યા છે એમાંથી તમે સાચો સ્પેલિંગ અહીંયા સિલેક્ટ કરીને લખી શકો છો. પછી છે કટ. તો કટ છે તો કટ થી શું થશે? ધારો કે આ વસ્તુ આવી રીતે લખાઈ ગઈ M I, તો મારે આ કટ કરવું છે કેમ કે મારાથી ભૂલમાં પાછળ લખાઈ ગયું છે. તો આને હું કટ કરી દઈશ. ખાલી આને ક્લિક કરી એટલે આ સિલેક્ટ થઈ જશે અને હું કટ કરી દઈશ અને પછી અહીંયા કર્સર લઈ જઈ આને પેસ્ટ કરી દઈશ એટલે આ જે છે એ અહીંયાથી કટ થઈ જશે અને અહીંયા તમારો આઈ છે એ પેસ્ટ થઈ જશે. તો એના માટે કટ નામનું બટન આવે છે. પછી છે કોપી. કોપી શું છે? તો કોપી એક ફાઇલ તમે બનાવી એવી ને એવી ફાઇલ તમારે બીજી બનાવી છે તો કોમ્પ્યુટરમાં કંટ્રોલ સી આપશો એટલે એની કોપી થઈ જશે. આપણે નોટબુકની અંદર લખવું છે, કોપી બનાવી છે તો આપણે ફરીથી એનું એ પેજ લખવું પડે છે અથવા તો આપણે પ્રિન્ટ કઢાવીએ છીએ. કોમ્પ્યુટરની અંદર તરત જ સેકન્ડોની અંદર તમને બીજી ફાઇલ એવી ને એવી મળી જાય છે. તો આની શોર્ટકટ કી શું છે? કંટ્રોલ પ્લસ સી. કંટ્રોલ પ્લસ સી કરશો એટલે તમારી ફાઇલ છે એ કોપી થશે. ફાઇલ છે, કોઈ પણ ફાઇલ છે, આ ફાઇલ લીધી મેં તો આ ફાઇલ છે એને કંટ્રોલ પ્લસ સી કરીશ એટલે શું થશે? કોપી થશે. એવી રીતના ન કરવું હોય તો કોઈ પણ ફાઇલ છે એને રાઈટ ક્લિક આપો, માઉસથી રાઈટ ક્લિક કરશો, જમણી બાજુનું બટન દબાવશો તો તમને આ જે રાઈટ ક્લિક થયું છે તો આ ફાઇલની અંદર અહીંયા નીચે એક ઓપ્શન આવશે કોપી એવું લખેલું હશે. તો એમાંથી કોપીને માઉસ થ્રુ ક્લિક કરો અને જ્યાં તમારે એ ફાઇલ મૂકવી છે ત્યાં જઈને એને પેસ્ટ કરો. પેસ્ટ કરવા માટે શું કરવાનું? કંટ્રોલ પ્લસ વી. કંટ્રોલ પ્લસ વી એનાથી પેસ્ટ થઈ જશે. જ્યાં તમારે ફાઇલ ટ્રાન્સફર કરવી છે, જ્યાં તમારે ફાઇલ મૂકવી છે તે ફાઇલ પહોંચી જશે. અને એવું ના કરવું હોય તો સેમ આ જ રીતના ફાઇલને ઓપન કરો, રાઈટ ક્લિકથી ઓપન કરો. એની અંદર કોપી હશે એની એક્ઝેક્ટ નીચે જ પેસ્ટ નામનું ઓપ્શન હશે, ત્યાં જઈને પેસ્ટ કરી દો. પણ એવી રીતના કરવામાં વાર લાગશે થોડી, તો એની કરતાં શોર્ટકટ કી જો તમને યાદ હશે તો ફટાફટ કોઈ પણ ફાઇલ હશે એ કંટ્રોલ સી કરશો, કંટ્રોલ વી કરશો એટલે પેસ્ટ થઈ જશે અને ટાઈમ પણ ઓછો લાગશે. ત્યાર પછી ફોર્મેટિંગ ટૂલબાર આવે છે. તો ફોર્મેટિંગ ટૂલબારની અંદર શું આવે? તો ફોર્મેટિંગ ટૂલબારની અંદર આવું તમને દેખાડવામાં આવે છે. એની અંદર પહેલું હોય છે નોર્મલ, એવું લખેલું આવે છે નોર્મલ, અને એ બાજુમાં અહીંયા છે એ એરો આપ્યો હોય છે, એ તમે ખોલો એટલે નીચે પોપઅપ બોક્સ ઓપન થાય છે, નીચે અહીંયા ઓપ્શન્સ જોવા મળે છે. તો આ શું છે? ટેક્સ્ટ સ્ટાઇલ બદલવા માટે, તમે જે લખાણ લખ્યું છે એની સ્ટાઇલ બદલવા માટે અલગ અલગ ઓપ્શન્સ આવે છે ટેક્સ્ટની સ્ટાઇલ બદલવા માટે. ત્રાસુ લખવું છે એવી રીતના અલગ અલગ સ્ટાઇલ્સ આવે છે. પછી છે ટાઈમ્સ ન્યૂ રોમન, અને એની અંદર પણ એક નીચે ઓપ્શન્સ ખુલશે, એની અંદર પણ નીચે પોપઅપ ખુલશે. એ શેના માટે યુઝ થાય છે? ફોન્ટ. તમારે તમે કંઈ પણ ટાઈપ કર્યો, આખો ફોકરો ટાઈપ કરી લીધો, આખો એને સિલેક્ટ કર્યો, હવે બીજું એક કે તમારે આ બધું લખેલું છે આ બધું સિલેક્ટ કરવું છે તો આખાને સિલેક્ટ કરો. કોમ્પ્યુટર છે એમાં માઉસ છે, માઉસની ડબલ ક્લિક કરો. ડબલ ક્લિક કરશો એટલે શું થશે? આખું સિલેક્ટ થઈ જશે. આખું સિલેક્ટ થશે અથવા એવી રીતના સિલેક્ટ ન કરવું હોય તો એ કંટ્રોલ પ્લસ એ. કંટ્રોલ પ્લસ એ કરશો એટલે શું થશે? આખી તમારી ફાઇલ છે એ સિલેક્ટ થઈ જશે. આખી સિલેક્ટ થશે પછી એને કોપી પેસ્ટ કરવી હોય તો પણ કરી શકો છો.
तो અહીંયા અલગ અલગ ફોન્ટ આવશે, ટાઈમ્સ ન્યુ રોમન આવશે. ટાઈમ્સ ન્યુ રોમન એટલે કે સાવ સાદું સીધે સીધું લખાય, એમ અલગ અલગ કર્સિવ છે, અલગ અલગ એરિયલ છે, અલગ અલગ ટાઈપના તમે એની અંદર તમારા ફોન્ટ છે કરી શકો છો. પછી એક એ કરીને આવે છે, એ એની એના ઉપર એક હોય છે, નીચે એક હોય છે, એનાથી શું થશે, ફોન્ટ સાઈઝ વધ ઘટ તમે કરી શકશો. એના પછી એક આવું આવે છે એ, અને નીચે અંડરલાઈન, અને એ અંડરલાઈન છે એ કલરવાળી હોય છે, મોસ્ટલી રેડ કલર ઇનબિલ્ટ આપેલો હોય છે. તો એનાથી શું થશે, તમે આ કોઈ પણ લખાણ લખ્યું, ધારો કે પ્રિન્ટ લખ્યું, એને મારે બ્લુ કલર આપવો છે અથવા રેડ કલર આપવો છે, આને સિલેક્ટ કરો અને ત્યાં આ દબાવી દો, એટલે શું થઈ જશે, લખાણ આ પ્રિન્ટ છે એ શું થઈ જશે, કલરવાળું થઈ જશે. પછી ફોન્ટ, તો ફોન્ટ સાઈઝ તમને આપેલી હોય છે, ફોન્ટ સાઈઝ છે એ સૌથી નાનામાં નાની હોય છે 8, અને સૌથી મોટામાં મોટી 72 સમથિંગ હોય છે, બરાબર. તમારે કેવા ફોન્ટ રાખવા છે, નાના રાખવા છે, મોટા રાખવા છે, એનાથી મોટા રાખવા છે, એ પ્રમાણે તમે ફોન્ટ રાખી શકો છો. પછી આવે છે અહીંયા 3 ઓપ્શન, બી આઈ યુ. બી છે બોલ્ડ, તમે કોઈ પણ લખાણ લખ્યું તો એને એકદમ જાડું કરવું છે, આ એ લખ્યો તો આ એને એકદમ ઘાટો કરવો છે, ઘાટો અક્ષર કરવો હોય ત્યારે બોલ્ડનો યુઝ થાય છે. ઇટાલિક, ઇટાલિક છે એ આઈ છે એ સીધો આઈ નથી, ત્રાસો આઈ છે, યાદ રાખજો આ ત્રાસો આઈ છે, આમ સેજ ક્રોસમાં હોય છે, એનાથી શું થશે, તમારું લખાણ છે એ થોડુંક ત્રાસું આમ આડું આડું આવશે, બરાબર. એવી રીતના તમે લખી શકશો, આવી રીતના આવશે. અને યુ, યુની નીચે અંડરલાઈન હોય છે, તો તમારે કોઈ પણ તમે લખ્યું વર્ડ લખ્યું આની નીચે મારે અંડરલાઈન કરવી છે, તો તમારે શેની મદદથી તમે લાઈન કરી શકશો, અંડરલાઈનની મદદથી લાઈન કરી શકશો. પછી આવે છે ટેક્સ, તો ટેક્સ છે એનું એલાઇનમેન્ટ હોય છે, તમે ટેક્સ કોઈ પણ લખો, બુકમાં લખો તો તમે જેમ તેમ નથી લખતા, એનું એક એલાઇનમેન્ટ હોય છે, એને લેફ્ટ સાઈડ લખવું છે, રાઈટ લખવું છે, વચ્ચે લખવું છે, એવી રીતનું એલાઇનમેન્ટ સેટ કરવામાં આવે છે. એની અંદર લેફ્ટ સાઈડ લખશો તો બધું લખાણ લેફ્ટ સાઈડ લખાશે, રાઈટ ચૂઝ કરશો બધું રાઈટમાં લખાશે. અને એક આવે છે કે બધી સરખી લાઈન આવે છે, એટલે તમારો ફકરો છે એ આ બાજુથી સરખો અને આ બાજુથી બે બાજુથી સરખું મર્જ થઈને લખાશે. લાસ્ટવાળું છે રોમન, કોઈ પણ તમે ટાઈપ કરો છો, ધારો કે કંઈ પણ તમે ટાઈપ કર્યું કે નીચે મુજબ છે, એવું આપણે લખીએ છીએ કે આ નીચે મુજબ આપેલ છે, પછી તમે નીચે 1 2 3 એવું કરો છો, અથવા તો ડોટ કરો છો, સ્ટાર્સ કરો છો, તો એના માટે શું વપરાય છે, રોમન. પછી આવે છે રૂલર, રૂલર છે આવી રીતનું જોવા મળે છે, તમે કોઈ પણ ટાઈપ કર્યું, ધારો કે આટલું ફકરો તમે અહીંયા ટાઈપ કર્યો, તો એ છે અહીંયા તમે ટાઈપ કર્યું, તમે કોમ્પ્યુટરમાં ટાઈપ કરતા હોય, તમે એન્ટર આપો છો, નેક્સ્ટ લાઈનમાં જ્યારે જાય છે ત્યારે આડું અવળું થઈ જાય છે લખાણ, તો એને એક સરખી લાઈનમાં લાવવા માટે પેજ રૂલરની મદદથી તમે લઈ શકો. અહીંયા તમે કર્સર લઈ જાઓ અને અહીંયા સિલેક્ટ કરો એટલે બધું લખાણ એક જ જગ્યાએ આવશે, અહીંયા સિલેક્ટ કરો એટલે બધું લખાણ અહીંયા જ આવશે. ધારો કે ફર્સ્ટ છે અહીંયાથી તમે સ્ટાર્ટ કર્યું, પછી તમે ફકરો પાડો છો તો બધો ફકરો છે અહીંયાથી જ સ્ટાર્ટ થવો જોઈએ, તો એના માટે પેજ રૂલરનો ઉપયોગ કરવામાં આવે છે. અને બીજું કે આની અંદર બેક સ્પેસ, સૌથી વધારે કીબોર્ડની જે સ્પેશિયલ કીઝ છે એને નહીં ભૂલવાનું. બેક સ્પેસ છે તો એનાથી શું થાય, આગલા વિડીયોમાં મેં સમજાવ્યું હતું, ડાબી બાજુનું લખાણ ભૂસાશે, શું લખાશે, ડાબી બાજુનું લખાણ ભૂસાશે. ધારો કે આવી રીતનું છે આઈ એમ સ્ટુડન્ટ,
બરોબર તો બેક સ્પેસ કી આવી રીતની આવે છે ક્યાં આવે છે ફંક્શન કી સૌથી ઉપર કીબોર્ડમાં F12 F12 નામની ફંક્શન્સ કી આવે છે ઈ F12 નામની ફંક્શન કી પૂરી થાય છે એની તરત જ બાજુમાં તમને આવો લેફ્ટ બાજુ એરો કરીને શું આપેલું હોય છે બેક સ્પેસ કી તો એની મદદથી આ તમે જ્યારે દબાવશો ત્યારે લખાણ અહીંયાથી ભૂસાશે પહેલા T N E D આવી રીતના ભૂસાશે આમ ભૂસાતું જશે બરોબર અને ડિલીટ કી તો એની અંદર એનું એક આવી રીતનું બોક્સ આવે છે એ ક્યાં હોય છે અહીંયા કીબોર્ડમાં 0 ટુ 9 આપેલું હોય છે એની બાજુમાં અહીંયા ચાર એરો કી હોય છે અપ લેફ્ટ રાઈટ ને ડાઉન એની ઉપર અહીંયા સૌથી ઉપર ફર્સ્ટ લાઈનમાં લેફ્ટ સાઈડ ડાબી બાજુ કોર્નરમાં ડિલીટ કી આવેલી હોય છે એ ડિલીટ કી દબાવશો એટલે અહીંયા જે આપણે લખ્યું હતું આઈ એમ સ્ટુડન્ટ તો એ ડિલીટ દબાવશો એટલે કર્સર અહીંયા હશે આવી રીતના ડિલીટ થશે આઈ એમ સ્ટુડન્ટ જમણી બાજુ જમણી બાજુનું લખાણ ડિલીટ થશે બેક સ્પેસમાં ડાબી બાજુનું લખાણ ડિલીટ થશે એમએસ વર્ડનું એક્સટેન્શન મેઇન ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પૂછાઈ શકે છે એમસીક્યુમાં એમાં શું આવશે ડોટ ડીઓસી અથવા તો ડોટ ડીઓએક્સ તમે જ્યારે ફાઇલ સેવ કરો છો કોઈ પણ તમે ફાઇલ બનાવી ધારો કે આ બધું ટાઈપ કરી લીધું અને સેવ કરવું છે સાચવવું છે કોમ્પ્યુટરની અંદર સ્ટોર કરવું છે તો એના માટે તમે સેવ કરશો સેવ કરશો એટલે નીચે તમને એક્સટેન્શન પૂછશે કે કઈ ફાઇલ બનાવી છે તો કે વર્ડ ફાઇલ તો વર્ડ ફાઇલનું એક્સટેન્શન શું છે ડોટ ડીઓસી અથવા તો ડોટ ડીઓસીએક્સ આવી રીતનું તમે ફાઇલ બનાવી શકો છો તો આ હતું વર્ડ વર્ડની અંદર મોસ્ટલી બધી વસ્તુ આવી ગઈ વર્ડની અંદર બીજું તમે ગુજરાતી ટાઈપિંગ પણ કરી શકો છો જેવી રીતના અહીંયા ટાઈમ્સ ન્યૂ રોમન છે એવી રીતના ત્યાં શ્રુતિ ફોન્ટ આવે છે શ્રુતિ ફોન્ટની મદદથી તમે શું કરી શકો છો ગુજરાતી ટાઈપિંગ કરી શકો છો અથવા તો એની અંદર જ ઇનબિલ્ટ ગૂગલ ઇનપુટ ટૂલ એવું કરીને આવે છે અથવા તો ગુજરાતી ઇન્ડિક ઇનપુટ ટૂલ તો એની મદદથી તમે અહીંયા ગુજરાતી ટાઈપિંગ પણ કરી શકો છો મોસ્ટલી આની અંદર તમે લોકો એક્સેલની કોઈ પણ શીટ છે ટેબલ બનાવવું છે કોઈ પણ વર્ડ લખવું છે તો એ થઈ શકે છે બીજી એક ઇમ્પોર્ટન્ટ વાત કે વર્ડ છે વર્ડની અંદર તમે ટેબલ બનાવ્યું આવી રીતનું તમે ટેબલ બનાવ્યું આવી રીતના અહીંયા ખાના પાડ્યા હવે અહીંયા તમારે કંઈ પણ લખવું છે બરોબર તો મારે આને અહીંયા મારે ફાઇલ સમાણી નહીં તો મારે આને લખવું છે હજી નીચે લખવું છે તો તમે એન્ટર આપશો એટલે અહીંયા હજી જગ્યા વધી જશે અહીંયા એન્ટર આપશો એટલે જગ્યા વધી જશે એટલે એની નીચે તમે લખી શકશો પણ જ્યારે એક્સેલ છે તો એક્સેલમાં તમે એન્ટર આપશો એટલે એ છે એક સેલમાંથી બીજા સેલમાં જતો રહેશે તો એક્સેલમાં શું કરવાનું તમારે જ્યારે પણ આવી રીતનું એકની અંદર સમાતું નથી અને સેકન્ડની અંદર તમારે વયું જાય છે તો એક્સેલની અંદર ખાસ બોલું છું ધ્યાન રાખજો એક્સેલની અંદર તમારે એને અલ્ટર અને એન્ટર અલ્ટર પ્લસ એન્ટર આ આપશો એટલે આની જેમ જ અહીંયા નીચે જગ્યા થઈ જશે અથવા આખો સિલેક્ટ કરી અને મર્જ આપશો એટલે આખો સેલ છે એ શું થઈ જશે આવો ખાલી થઈ જશે સેની અંદર એક્સેલ વર્ડમાં નહીં તો આટલું આપણે વર્ડની અંદર સમજ્યા બરોબર
વર્ડની અંદર સૌથી વધારે અત્યારે ગવર્મેન્ટમાં કે ક્યાંય પણ તમે જાઓ છો તો સૌથી વધારે વર્ક કરવામાં આવતું હોય તો એ વર્ડ છે. વર્ડ પછી છે એક્સેલ, અને એક્સેલ પછી પાવરપોઈન્ટ. પાવરપોઈન્ટ મોટી મોટી કંપનીઓમાં યુઝ થાય છે મોસ્ટલી પ્રેઝન્ટેશન્સ આપવા માટે. પણ જ્યારે તમે કઈ બી ગવર્મેન્ટમાં મોસ્ટલી જાઓ છો તો ત્યાં વર્ડનો જ યુઝ વધારે કરવામાં આવે છે. તો અહીંયા આપણે વર્ડ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ આપણે જ્યારે વિડીયો અપલોડ કરીશું, બનાવીશું, ત્યારે આપણે નેક્સ્ટ છે એ એક્સેલ, એની અંદર સમજાવીશું. તમને કંઈ પણ ન સમજાણું હોય નીચે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. મારો વિડીયો છે એ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, અને સૌથી વધુ ને વધુ તમારા મિત્રો સાથે અથવા તમારા ગ્રુપ સાથે શેર કરો, જેથી કરીને એ લોકો પણ આપણી ચેનલમાં જોડાઈ શકે અને તમને એકદમ ડિટેલમાં અને વ્યવસ્થિત રીતના તમને બધું સમજાવીશ. એવું લાગશે તો નેક્સ્ટ આપણે જ્યારે આ પતી જશે એમએસ ઓફિસ પછી હું તમને આનું પ્રેક્ટિકલી એક વિડીયો બનાવીને બતાવીશ કે વર્ડમાં કઈ રીતના ટાઈપિંગ થાય, કઈ રીતના કલર ચેન્જ થાય, કઈ રીતના તમે બધા ફંક્શન્સ છે એનો યુઝ કરી શકો છો. ઘણાને એવું હોય કે તમે જોઈ લીધું, અહીંયા સમજી લીધું, મેં સમજાયું, તમને આવડી ગયું, પણ જ્યારે પ્રેક્ટિકલ કરવા બેસો ત્યારે તમને તકલીફ પડે, તો એ પ્રેક્ટિકલનો વિડીયો પણ આપણે બનાવીશું. થેન્ક યુ.